Then our next topic is fundamental right of Indian citizen. Question number 5 from your exercise, chapter number 1. Explain the fundamental rights provided by the Indian Constitution to the Indian people. Fundamental rights are defined as the basic human right of all the citizen. मतलब કે ઈ જે પણ સિટીઝન જે છે એ દરેક સિટીઝનને ઘણા બધા બેઝિક હ્યુમન ફંડામેન્ટલ રાઇટ્સ મળેલા છે અકોર્ડિંગ ટુ ધ હ્યુમન રાઇટ્સ. These rights, defined in Part 3 of the Constitution, apply regardless of the race, place of birth, religious, caste, creeds, or sex. It means to say that in India, right is equal for all the person. मतलब કે દરેક લોકો માટે રાઇટ જે છે એ ઇક્વલ છે. અપ્લાય રિગાર્ડલેસ રેસ, પ્લેસ ઓફ બર્થ એટસેટ્રા. मतलब કે કયા કાસ્ટથી છે કોઈ પર્સન, કયા રિલિજિયસથી છે, કયા ધર્મનો છે, મેલ છે કે ફિમેલ છે, પ્લેસ ઓફ બર્થ કે કઈ જગ્યા ઉપરનો બર્થ છે એના ઉપર ડિપેન્ડ નથી કરતું. બટ ઇફ દેટ સિટીઝન સ્ટે ઇન ઇન્ડિયા એન્ડ દેટ પર્સન ઇઝ એ રેસિડેન્ટ ઇન્ડિયન એટ દેટ ટાઈમ, એને ઘણા બધા ફંડામેન્ટલ રાઇટ્સ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશને પ્રોવાઈડ કરેલા છે. ફંડામેન્ટલ રાઇટ્સ કેન બી કોલ્ડ ધ હાર્ટ ઓફ અવર કોન્સ્ટિટ્યુશન. These are the basic rights that are universally recognized as a fundamental rights for the human existence and indispensable for the human development. કે ભાઈ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશને જે ઇન્ડિયાના સિટીઝનને જે પણ રાઇટ પ્રોવાઈડ કરેલા છે એનું મેઇન હાર્ટ છે. મતલબ કે મેઇન એન્ડ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ ધ કોન્સ્ટિટ્યુશન ઇઝ ધ બેઝિક ફંડામેન્ટલ રાઇટ ઓફ ધ ઇન્ડિયન સિટીઝન ફોર ધ પર્પઝ ઓફ હ્યુમન ડેવલપમેન્ટ. મતલબ કે કોઈ પણ વ્યક્તિનું ડેવલપમેન્ટ થાય ફોર દેટ પર્પઝ રાઇટ ઇઝ રિક્વાયર્ડ કે ભાઈ રાઇટની ઘણી બધી જરૂર પડશે. It guarantees civil liberty so that all Indians can lead their lives in a peace and harmony as a citizen in India. શું કહે છે કે ઇટ ગેરંટી સિવિલ લિબર્ટીઝ, કે એની પાસે ઘણી બધી લિબર્ટીઝ છે, સ્વતંત્રતા છે, એની પાસે ઘણા બધા રાઇટ છે. ઓલ ધ ઇન્ડિયન કેન લીડ ધ લાઈવ્સ ઇન અ પીસ એન્ડ હાર્મની, જેથી કરીને એ વ્યક્તિ શાંતિથી રહી શકે. કોઈ પણ બિઝનેસ કરવો હોય તો કરી શકશે બિકોઝ દેટ પર્સન ઇઝ એ રાઇટ. કોઈ પણ વસ્તુ એક્સપ્રેસ કરવી મતલબ બોલવું છે તો બોલી શકશે બિકોઝ દેટ પર્સન ઇઝ અ રાઇટ. That person is a freedom કે એની પાસે ફ્રીડમ છે. They include the individual right common to the most liberal democracy such as equality before law, freedom of speech and expression, freedom of association and peaceful assembly, freedom of religious, right to the constitutional remedies for the protection of civil right. તો કે છે લોકો કે ભાઈ કયા કયા રાઇટ છે એની પાસે, તો કે સચ એઝ ઇક્વાલિટી બિફોર ધી લો, કાયદાની સામે દરેક લોકો સમાન છે. તમારા ઉપર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતનું કંઈ કરશે એટ દેટ ટાઈમ કાયદાની નજરથી એ ઊંચો કે તમે નીચે, કોઈ પણ પર્સન ઇન્ફિરિયર ઓર સુપિરિયર જેવો કોન્સેપ્ટ છે નહીં. ઈચ એન્ડ એવરી પીપલ ઇઝ એ ઇક્વલ ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ ઓફ લો. Freedom of speech and expression. Each and every person is right for the freedom for the speech and expression. પોતાના વિચાર રાખી શકે, કોઈ પણ વસ્તુ બોલી શકે. As I say earlier, જેમ મેં પહેલા જ કીધેલું હતું. Freedom of association and peaceful assembly. Freedom of association means to say that કે કોઈ પણ વ્યક્તિ પોતાનું ગ્રુપ બનાવી શકશે, યુનિયન બનાવી શકે, પોતે એસોસિએશન બનાવી શકે. પીસફુલ એસેમ્બલી ઇટ મીન્સ ટુ સે દેટ કે શાંતિથી પીસફુલી પોતાની એસેમ્બલી મતલબ કોઈ પણ જગ્યાએ ભેગા થઈ શકે. ફોર એક્ઝામ્પલ આપણે ખબર હોય ઘણી બધી જગ્યાઓ પર આંદોલન થતા હોય, ઘણી બધી જગ્યાઓ પર કંઈક ખોટું થતું ધરણા જેને કહેવાય, બરાબર. તો એ લોકોએ એ જે છે એ કરતા હોય તો એના માટેની રાઇટ છે એની પાસે. બટ પીસફુલી મતલબ શાંતિથી કોઈ વસ્તુ કરી શકે, પોતાની વાત જે છે રાખી શકે. ફ્રીડમ ઓફ રિલિજિયસ, કે કોઈ પણ ધર્મ અપનાવી શકે. કે અહીંયા કોઈ હિન્દુ હોય ને એમ કે મારે ઇસ્લામ ધર્મને એડોપ્ટ કરો છે, એટ દેટ ટાઈમ એ ઇસ્લામ ધર્મમાં કન્વર્ટ થઈ શકશે બિકોઝ ફ્રીડમ ઓફ રિલિજિયસ. ધ રાઇટ ટુ ધ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ, કે તમારી સાથે કોઈ પણ વસ્તુ ખોટું થાય કે તમારા રાઇટને કોઈ વ્યક્તિ જે છે એ વાયોલેટ કરે એટ ધ કોન્સ્ટિટ્યુશન ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનમાં આપેલું છે દરેક વસ્તુની સામે તમને રેમેડીઝ મળશે, મતલબ કે એક્શન આપણે લઈ શકીએ ફોર ધ પ્રોટેક્શન ઓફ સિવિલ રાઇટ, કે આપણા રાઇટને બચાવવા માટે, એનું પ્રોટેક્ટ કરવા માટે. હવે વન બાય વન રાઇટને એક્સપ્લેન કરેલા છે. એમાં ફર્સ્ટ રાઇટ જે છે right to equality. What's the right to equality? Like equality means each and every people is a equal person from the point of view of law. તો બેઝિક કન્સેપ્ટ જ છે. બટ ટીપમાં એક્ઝામમાં શું કરે લખવાનું થાય તો કે ઇટ ઇમ્પ્લીઝ ઇક્વાલિટી બિફોર ધ લો એન્ડ ઇક્વલ પ્રોટેક્શન ઓફ ધ લો વિધિન ધ ટેરિટરી ઓફ ઇન્ડિયા. કે ઇન્ડિયાની અંદર તમે જ્યાં સુધી ઇન્ડિયાની અંદર છો ઇચ એન્ડ એવરી પીપલ ઇઝ એ ઇક્વલ પ્રોટેક્શન ઓફ ધ લો, મતલબ કે દરેકના કાયદા દરેક ઉપર જે
લો છે, કાયદો છે, એ એક સરખો એક સમાન એપ્લિકેબલ થાય. નો વન ઇઝ અબવ ધ લો ઓફ લેન્ડ, કે ઇન્ડિયાની અંદર કોઈ પણ વ્યક્તિ કાયદાથી ઉપર નથી, કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આપણે ફોલો કરવાના થાય એ જ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અહીંના કોઈ પણ નેતા હોય, લીડર હોય તો એને પણ એ ફોલો કરવાના થાય. કોઈ પણ સેલિબ્રિટી હોય તો એ પણ એ જ રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવા પડે, એના માટે અલગથી રૂલ્સ છે નહીં. એવરી પર્સન ઇઝ સબ્જેક્ટ ટુ ધ ઓર્ડિનરી લો એન્ડ અમેન્ડેબલ ટુ ધ જ્યુરિડિક્શન ઓફ ધ ઓર્ડિનરી ટ્રિબ્યુનલ્સ. મતલબ કે દરેક લોકોને ઓર્ડિનરી લો જે છે, કાયદો જે છે એ જ એપ્લિકેબલ થશે, કોઈ અલગ વ્યક્તિ માટે અલગ સ્પેશિયલ લો જે છે નહીં. Any discrimination is prohibited and equality of opportunity is a matter of public employment under the state is ensured. Any discrimination is prohibited, કે કોઈ પણ જાતનો ભેદભાવ જે છે એની અહીંયા મનાઈ કરવામાં આવે છે, મતલબ કે પ્રોહિબિટેશન થશે નહીં. કે ભાઈ કોઈ પણ ફોર એક્ઝામ્પલ ગવર્મેન્ટ સર્વન્ટ હોય તો ગવર્મેન્ટ સર્વન્ટની એના જ ડિપાર્ટમેન્ટની અંદર વેકેન્સી હોય તો એ પોતાના રિલેટિવને ત્યાં કોઈ વેકેન્સી ઉપર મતલબ કે જોબ પર રાખી શકતો નથી. તો ગવર્મેન્ટ સર્વન્ટ માટે મતલબ કે એના માટે અલગથી એક્ઝામ ક્લિયર કરવી પડે ને ધેન આફ્ટર તો એને જે કાંઈ પણ જોબ જે છે એ મળશે. તો કોઈ પણ જાતના પબ્લિક એમ્પ્લોયમેન્ટની અંદર મતલબ કે ગવર્મેન્ટ જોબની અંદર ડિસ્ક્રિમિનેશન મતલબ કે ભેદભાવ થતો નથી. ઈચ એન્ડ એવરી પર્સન ઇઝ એ ઇક્વલ, કે દરેક લોકો એક્ઝામ આપવી પડશે. રિલેટિવ છે, ઇવન ધો that person cannot get job directly without examination, કે ડાયરેક્ટલી વિધાઉટ એક્ઝામિનેશન એ વ્યક્તિને ડાયરેક્ટ જોબ મળશે નહીં. there is no distinction between official and private citizen, કે ત્યાં કોઈ પણ જાતનો ઓફિશિયલ સિટીઝન હોય કે પ્રાઇવેટ સિટીઝનશિપ એવો કોઈ પણ જાતનો ભેદભાવ કરવામાં આવતો નથી. The right to equality is the first fundamental right that puts end to untouchability. પેલા તો આપણે અછૂતતા, કે મતલબ કે કોઈ પણ વ્યક્તિ જે નીચલી જ્ઞાતિનો હોય, નીચલી કક્ષાનો હોય તો આપણે એને ટચ નહીં કરવાનું, મતલબ કે અછૂતતા એને તો એ અનટચેબિલિટીનો લોકો શું કરે તો કે અબોલિશ કરી નાખ્યો, મતલબ કે નાબૂદ કરી નાખ્યો. એ લોકો પણ હવે સેમ એક્ઝામિનેશન આપીને કોઈ પણ ગવર્મેન્ટ સર્વન્ટ બની શકે કે કોઈ પણ એક્ઝામને એ લોકો ક્લિયર કરી શકે. This right represent the principle of equality before the law as well as social equality and support the non-discrimination people on any basis. કે કોઈ પણ બેઝ ઉપર કે કોઈ પણ મેલ છે, ફિમેલ છે, કોઈ પણ કાસ્ટ કેવી છે, કોઈ પણ પ્લેસ ઓફ બર્થ કેવો છે, એનો રિલિજિયસ કેવો છે, ઇસ્લામ છે, હિન્દુ, શીખ કે કોઈ પણ ઓન ધ બેઝિસ ઓફ એનીથિંગ, કોઈ પણ મેટર કે કોઈ પણ બેઝ ઉપર એની સાથે ડિસ્ક્રિમિનેશન નહીં થાય. This right also establishes that every Indian citizen is equal before the law and prohibits discrimination based solely on the religious, race, caste, sex, place of birth or any other reason. કોઈ પણ જ્ઞાતિથી, કોઈ પણ કાળો છે, કોઈ પણ ગોરો છે, એની પ્લેસ ઓફ બર્થ ક્યાં છે, મેલ છે, ફિમેલ છે, કાસ્ટ કઈ રીતની છે, કોઈ પણ બેઝ ઉપર એની સાથે કોઈ પણ ડિસ્ક્રિમિનેશન થશે નહીં. નેક્સ્ટમાં કે જે ફોર એક્ઝામ્પલ contain in its preamble to the following statement, we hold this truth to be self-evident that all men are created equal. ભાઈ આપણા ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનની અંદર એક વર્ડ યુઝ કરેલા છે કે વી ધ હોલ્ડ ટ્રુથ ટુ સેલ્ફ એવિડન્ટ, કે અમે લોકોનું પ્રૂફ આપીએ છીએ, અમે લોકો સેલ્ફ એવિડન્ટ છીએ, દેટ ઓલ મેન આર ક્રિએટેડ ઇક્વલ, કે દરેક લોકોને ભગવાને એક સમાન એક સરખા બનાવેલા છે. ઈચ એન્ડ એવરી પીપલ ઇઝ ઇક્વલ ઇન ઇન્ડિયા ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ ઓફ લો, કાયદાની નજરથી બધાય સમાન છે. This statement suggests that in the eye of law who wrote the document, કે જેણે આ ડોક્યુમેન્ટ લખેલું છે, કે આ લાઈન લખેલી છે, કે જે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન જેણે બનાવેલું છે એ વ્યક્તિના પોઈન્ટ ઓફ વ્યૂથી એવરી સિટીઝન ઓફ ન્યૂલી ફોર્મ ઇન ઇન્ડિયા, કે જે નવા ભારતની અંદર કે આઝાદી પછીના ભારતની અંદર વોઝ ટુ બી ટ્રીટેડ ધ સેમ એઝ એવરી અધર સિટીઝન અરાઉન્ડ ધેમ, કે એની આસપાસ જેવા લોકો છે જેવી બધા સાથે વ્યવહાર થશે, કાયદો જેમ બધા સાથે ફોલો કરશે એ જ ને પણ એ જ કાયદો ફોલો કરવાનું થશે. એ ભૂલ કરશે તો એને સજા મળશે, કોઈ બીજું ભૂલ કરશે તો એને પનિશમેન્ટ મળશે. ઇટ મીન્સ ટુ સે દેટ સેમ લો ફોર એવરી પીપલ. ધીસ મીન્સ દેટ થિયોરિટિકલી દે ઓલ શુડ હેવ ઇક્વલ એક્સેસ ટુ એમ્પ્લોયમેન્ટ, મતલબ કે દરેકને જોબ માટેની ઇક્વલ ઓપોર્ચ્યુનિટી છે. ઇક્વલ ઓપોર્ચ્યુનિટી ટુ ધ પરચેસ ઓફ ઓન લેન્ડ, દરેક વ્યક્તિ પોતપોતાની મેળે કોઈ પણ જમીન જે છે એ પરચેસ કરી શકે. ધેન આફ્ટર ઇક્વલ ટ્રીટમેન્ટ ઇન અ સોસાયટી, સમાજની અંદર દરેક લોકોની ટ્રીટમેન્ટ જે છે મતલબ કે એની સાથે વ્યવહાર કેવો તો કે એક સરખો થશે, કે કોઈ વ્યક્તિને મંદિરમાં જવાની પહેલાં છૂટ હતી, ઘણા લોકો નીચલી કાસ્ટના હોય તો એને નહીં જવા દેવાનું, બટ હવે એવું કાંઈ છે નહીં, બીકોઝ ઈચ એન્ડ એવરી પીપલ ઇઝ ઇક્વલ. But right to equality does not mean absolute right of equality or universal application. Some exceptions are allowed by the Indian Constitution and them these limitations are as follow. But કોઈ પણ રાઇટ ગવર્મેન્ટ આપતી હોય, મતલબ કોઈ પણ રાઇટ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશને પ્રોવાઈડ કરેલો છે એ એબ્સોલ્યુટ નથી, મતલબ કે ચોક્કસ નથી. બધા જ રાઇટની અંદર કાંઈ ને કાંઈ ક્વોલિફિકેશન છે, મતલબ કે લિમિટેશન છે.
જેમ કે રાઇટ ટુ ફ્રીડમ ટુ સ્પીચ, કે કોઈ પણ વસ્તુ બોલી શકો, પણ કોઈને અપશબ્દો મતલબ કે કોઈનું અપમાન થાય એવું કોઈ પણ વસ્તુ કરવાની નથી. તેના પર રાઇટ ટુ ઇક્વાલિટી, તો કે દરેક લોકો સરખા જ છે, દરેક લોકો એક સમાન છે, દરેક લોકો પાસે સરખી ઓપોર્ચ્યુનિટી છે, બટ ધેર ઇઝ સર્ટેન લિમિટેશન, કે ત્યાં પણ ઘણી બધી લિમિટેશન છે, અને એક્સેપ્શનલ કેસમાં ઘણી બધી લિમિટેશન એપ્લિકેબલ થતી હોય કે જ્યાં દરેક લોકો ઇક્વલ નથી. જેમ કે રિઝર્વેશન, તો ગવર્મેન્ટ એમ્પ્લોયડ કોઈ પણ હોય, મતલબ કે કોઈ પણ ગવર્મેન્ટ જોબ હોય તો એના માટે એસટી, એસસી, ઓબીસી એન્ડ જનરલ તો ડિસ્ક્રિમિનેશન નથી, બટ રાઇટ ટુ ઇક્વાલિટી તો છે જ, બટ ઇવન ધો there is certain exception, કે એ લોકોને ઘણા બધા એક્સેપ્શનલ કેસની અંદર, અપવાદરૂપ કિસ્સાઓની અંદર તો કે એને પ્રમોટ કરવામાં આવેલા હોય. શું કે ધ પ્રેસિડેન્ટ ઓર ધ ગવર્નર ઓફ a state shall not answerable to any court for the power exercised or act done by him. હવે શું કહે છે કે ઈચ એન્ડ એવરી પીપલ ઇઝ ઇક્વલ, ઇન્ડિયાના દરેક વ્યક્તિ એક સરખા જ છે, દરેક લોકોને કાયદો એક સરખો લાગુ પડે, બટ ધ પ્રેસિડેન્ટ ઓર ધ ગવર્નર ઓફ એ સ્ટેટ, કે કોઈ પણ ઇન્ડિયાનો જે પ્રેસિડેન્ટ છે, જે પ્રમુખ છે, ઓર ગવર્નર ઓફ સ્ટેટ, કે કોઈ પણ સ્ટેટનો ગવર્નર છે, શેલ નોટ બી આન્સરેબલ ટુ એની કોર્ટ ફોર ધ પાવર એક્સરસાઇઝ ઓર એક્ટ ડન બાય હિમ. કોઈ પણ કામ એ કરશે, એ ગવર્નર કે ઇન્ડિયાનો પ્રેસિડેન્ટ એ કોઈ પણ કામ કરવા માટે કે કોઈ પણ કામ કરશે એના માટે એ ક્યારેય કોર્ટમાં એને જવાબ દેવો પડશે નહીં. મતલબ એટલે that person is not answerable to the any court, કે કોઈ પણ કોર્ટમાં એ આન્સરેબલ નથી, એની કોઈ પણ જાતની રિસ્પોન્સિબિલિટી નથી, એ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કામ કરી શકશે, એના ઉપર એપ્લિકેબલ એક્ટ જે છે એપ્લિકેબલ નહીં થાય. સો પ્રેસિડેન્ટ એન્ડ ગવર્નર ઓફ ધ સ્ટેટ ઇઝ એ એક્સેપ્શનલ પર્સન. Then after, no criminal proceedings shall be instituted against the president or governor during term of the office, કે કોઈ પણ જ્યારે સુધી પ્રેસિડેન્ટ છે, કોઈ પણ ઇન્ડિયાનો પ્રમુખ છે, પ્રેસિડેન્ટ છે ઓર ગવર્નર છે, ત્યાં સુધી એની ઉપર કોઈ પણ જાતની કાયદેસરની કાર્યવાહી મતલબ કે લીગલ પ્રોસિડિંગ ઓર ક્રિમિનલ પ્રોસિડિંગ જે છે એ કરવામાં નહીં આવે. એક્ઝેમ્પશન ફ્રોમ ટેક્સ ટુ ધ સર્ટન ક્લાસ ઓફ પ્રોપર્ટી, ઘણી બધી પ્રોપર્ટી એવી છે કે જેના ઉપર ટેક્સ એ લોકોએ નથી લીધો, કે ભાઈ ફોર એક્ઝામ્પલ એગ્રીકલ્ચર એક્ટિવિટી ઇઝ અ ટેક્સ ફ્રી, તો એના ઉપર ગવર્મેન્ટ ટેક્સ નથી લેતી, તો દરેક લોકોને ટેક્સ એક સરખો જ લાગુ પડે, એપ્લિકેબલ થાય, બટ જેની ઇન્કમ ફ્રોમ એગ્રીકલ્ચર છે એને ટેક્સ નહીં ભરવો પડે, બિકોઝ તો કે ઇક્વાલિટી જ છે, બટ એગ્રીકલ્ચર ઇન્કમ ઇઝ અ ટેક્સ ફ્રી. Then after, imposition of tax upon different trades and profession, મતલબ કે દરેક વ્યક્તિ ઉપર એક સરખો ટેક્સ નથી હોતો, ડિફરન્ટ ટ્રેડ એન્ડ પ્રોફેશન, જેવો બિઝનેસ અલગ અલગ હોય તો એના ઉપર ટેક્સના રેટ એન્ડ ટેક્સનું ઇમ્પોઝિશન મતલબ કે જે કંઈ પણ બેઝિક સ્ટ્રક્ચર હોય એ પણ ડિફરન્ટ હોય. મેકિંગ સ્પેશિયલ પ્રોવિઝન ફોર ધ વુમન એન્ડ ચાઇલ્ડ, ઘણા બધા બેનિફિટ જે છે એ ઓનલી એન્ડ ઓનલી વુમન એન્ડ ચાઇલ્ડને મળશે, જે મેનને કોઈ પણને મળશે નહીં, ઓર એડલ્ટ પર્સનને નહીં મળે. બટ ઇવન ધો ઇટ્સ ઇક્વાલિટી, તો પણ ઇક્વાલિટી જ છે. Making special provision for the advancement of any social, economical, educational backward class like ST, SC, OBC, including special employment opportunity. This is called protective discrimination. તો એ એક તો એવું કહે છે કે ભાઈ રાઇટ ટુ ઇક્વાલિટી, કે આમ તો બધા વ્યક્તિ સમાન છે, બટ દેર ઇઝ રિઝર્વેશન. તો રિઝર્વેશન છે કે એસટી, એસસી ને ઓબીસી એ કાસ્ટના કોઈ પણ લોકોને એને પ્રમોટ કરવા માટે એનું પણ ડેવલપમેન્ટ થાય, એ બેકવર્ડ એરિયામાંથી આવતો કે બેકવર્ડ ક્લાસમાંથી આવતો હોય તો એ લોકો જ્ઞાતિનું એ કાસ્ટનું પણ પ્રમોશન થાય, મતલબ કે ડેવલપમેન્ટ થાય ફોર દેટ પર્પઝ. તો એવા પર્પઝથી એને થોડા ઘણા તો કે ઓપોર્ચ્યુનિટી મતલબ કે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીની અંદર થોડો ઘણો બેનિફિટ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. એઝ વી નો વેરી વેલ અબાઉટ ધી રિઝર્વેશન, કે આપણે જેમ ખબર જ હોય કે રિઝર્વેશનથી એસટી, એસસી, ઓબીસી જે કંઈ પણ છે ને ઘણા બધા બેનિફિટ એ લોકોને મળતા હોય જે જનરલને નથી મળતા. ધેન આફ્ટર, રાઇટ ટુ ફ્રીડમ. રાઇટ ટુ ફ્રીડમ મતલબ કે દરેક લોકો સમાન છે. સેકન્ડમાં શું કે ડાયરેક્ટલી અહીંથી રીડ કરજો, વિચ ગેરંટી સિક્સ ફ્રીડમ ટુ ઓલ ધ સિટીઝન ઓફ ઇન્ડિયા. ઇન્ડિયાના દરેક વ્યક્તિઓને છ પ્રકારના ફ્રીડમ છે, મતલબ કે સ્વતંત્રતા છે. કઈ રીતની? તો કે ફર્સ્ટમાં કહે છે ટુ ફ્રીડમ અબાઉટ સ્પીચ એન્ડ એક્સપ્રેશન, કોઈ પણ વસ્તુ બોલી શકવી, એક્સપ્રેસ કરી શકવી. જેમ કે ખબર જ હોય કે કોઈ પણ જાતની ચૂંટણી આવતી હોય કે કોઈ પણ જાતનું ઇલેક્શન હોય તો દરેક લોકો પોતપોતાની મેળે ફ્રીડમ ઓફ સ્પીચ કાંઈ પણ બોલશે, ફ્રીડમ ઓફ એક્સપ્રેશન પોતાના પોઈન્ટ ઓફ વ્યૂ રજૂ કરશે, મતલબ કે પોઈન્ટ ઓફ વ્યૂ આપશે, એની ઉપર કોઈ પણ જાતની કાયદેસર કાર્યવાહી થશે નહીં, બીકોઝ દેટ પર્સન ઇઝ રાઇટ ટુ સ્પીચ એન્ડ એક્સપ્રેશન વિચ ઇઝ નોટ હાર્મફુલ ટુ એની અધર પર્સન. બટ એ સામેવાળા કોઈ પણ પર્સનને હાર્મફુલ થવું જોઈએ નહીં. ધેન આફ્ટર, to acquire peacefully and without arms, to assemble peacefully and without arms. Assemble peacefully મતલબ કે એક સાથે ભેગા થવાની સ્વતંત્રતા છે, વિધાઉટ આર્મ્સ મતલબ કે કોઈ પણ હથિયાર વગર, કે કોઈ પણ જાતની આપણે રેલીનું આયોજન કરવું હોય તો ઘણા બધા લોકો સાથે મળીને આપણે એને કહેવાય એસેમ્બલી, પીસફુલી એસેમ્બલી મતલબ કે શાંતિથી ખાલી લોકો ભેગા થાય છે, રેલી કાઢશે. વિધાઉટ આર્મ્સ મતલબ કોઈ હથિયાર લઈને જવાનું છે નહીં, એની છૂટ નથી, એનો ફ્રીડમ નથી.
ટુ ફોર્મ એસોસિએશન ઓર યુનિયન, એસોસિએશન બનાવી શકે, યુનિયન બનાવી શકે, જેમ કે ટ્રેડ યુનિયન હોય, જેમ કે યુનિયન જે કંઈ પણ વર્કર્સ હોય એનું યુનિયન હોય, એસોસિએશન હોય તો એવો એસોસિએશન યુનિયન તમે ફોર્મ કરી શકો. ટુ મૂવ ફ્રીલી થ્રુ આઉટ ધ ટેરિટરી ઓફ ઇન્ડિયા, ઇન્ડિયાની અંદર કોઈ પણ ભાગમાં તમે લોકો ફ્રીલી ઓર થ્રુ આઉટ ધ ટેરિટરી ઓફ ઇન્ડિયા, મતલબ કે આવક જાવન કરી શકશો. કે અહીં મહારાષ્ટ્ર જવું હોય તો એના માટે પાસપોર્ટની જરૂર પડતી નથી. અહીંથી મારે હિમાચલ પ્રદેશ જવું છે તો એના માટે અલગથી પરમિશન લેવાની કે પાસપોર્ટની જરૂર પડતી નથી. બીકોઝ ધેટ પર્સન ઇઝ રાઇટ ટુ મૂવ ફ્રીલી થ્રુ આઉટ ધ ટેરિટરી ઓફ ઇન્ડિયા. ટુ રિસાઇડ એન્ડ સેટલ ઇન એની પાર્ટ ઓફ ધ ટેરિટરી ઓફ ઇન્ડિયા, મતલબ કે કોઈ પણ જગ્યા ઉપર જઈને, ઇન્ડિયાના કોઈ પણ ભાગમાં જઈને હું લેન્ડ પરચેસ કરી શકું, હાઉસ પ્રોપર્ટી પરચેસ કરી શકું, ત્યાં પરમનન્ટ સેટલ થઈ શકું. Then after, to practice any profession or to carry out any occupation, trade or business, કોઈ પણ પ્રકારનો હું અહીંયા પ્રોફેશન ચલાવી શકું, એઝ એ એડવોકેટ, એઝ એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એઝ એ ટેક્સ કન્સલ્ટન્ટ, ઓર એની ઓક્યુપેશન ઓર ટ્રેડ બિઝનેસ. ઇટ મીન્સ ટુ સે દેટ એની ટાઈપ ઓફ ટ્રેડિંગ, કોઈ પણ જાતનો બિઝનેસ ઓર મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટી એ હું ઇન્ડિયાની અંદર રહીને કરી શકું. Then after, આર્ટિકલ 20 and 21 શું કહે? તો આર્ટિકલ 20 and 21 guarantees the right to life, dignity, status. Under Article 20, no person accused of any offence shall be compelled to be a witness against himself. Similarly, Article 21, no person shall be deprived of his life, personal liberty, according to the procedure established by the law. હવે 20, 21 and 22 આર્ટિકલ કંઈક અલગ અલગ કહે છે. 20 શું કહે? guarantees the right of life, right to life, dignity and status. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ કરી શકે, પોતાની મેળે લાઈફ જે છે સ્પેન્ડ કરી શકે. આર્ટિકલ 20 કહે છે કે નો પર્સન અક્યુઝ ઓફ એની ઓફેન્સ શેલ બી કમ્પેર્ડ ટુ બી અ વિટનેસ અગેન્સ્ટ હિમસેલ્ફ. મતલબ કે કોઈ વ્યક્તિ સાથે કોઈ પણ જાતનો આરોપ લગાવવાનો છે, મતલબ કોઈ પણ વ્યક્તિની ઉપર કોઈ પણ અક્યુઝ આરોપ થાય છે તો જે જ્યાં સુધી સાબિત ન થઈ જાય, વિટનેસ મતલબ કે સાબિત ન થઈ જાય, ત્યાં સુધી એની ઉપર કોઈ પણ જાતની લીગલ એક્ટિવિટી નથી કરવામાં આવતી. સિમિલરલી 21 એમ કહે છે નો પર્સન શેલ બી ડિપ્રાઇવ્ડ ઓફ હિઝ લાઈફ ઓર પર્સનલ લિબર્ટી. મતલબ કે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે કોઈ પણ એક્ટિવિટી કરી શકે છે, તમે એને એ એક્ટિવિટી કરતાં ડિપ્રાઇવ નહીં કરી શકો, મતલબ કે અટકાવી નહીં શકો. એક્સેપ્ટ, પણ હા એક્સેપ્શનલ કેસમાં શું કે અકોર્ડિંગ ટુ ધ પ્રોસિજર લેટ ડાઉન બાય ધી લો, કે કાયદામાં જો કીધું હોય કે કોઈ પણ વ્યક્તિ ઉપર તમે ઇન્સોલ્વન્ટ ડિક્લેર કરી દો, નાદારી જાહેર કરી દો, તો પછી તમે કોઈ પણ વ્યક્તિ પાસેથી પૈસા લેવડ દેવડ કરી શકતા નથી. Then આર્ટિકલ 22 પ્રોવાઇડ સમ સેફગાર્ડ્સ અગેન્સ્ટ ધી આર્બિટરી અરેસ્ટ એન્ડ ડિટેન્શન, કે ખોટી રીતે તમને કોઈ પણ પર્સન હેરાન નહીં કરી શકે, અરેસ્ટ નહીં કરી શકે, કે કોઈ પણ ગુનો તમારા ઉપર જાણી જોઈને કે ઇન્ટેન્શનથી તમારા ઉપર આરોપ નહીં લગાડી શકે. લાઇક ધ રાઇટ ટુ ઇક્વાલિટી, રાઇટ ટુ ફ્રીડમ ઇઝ નોટ એબ્સોલ્યુટ. આ રાઇટ પણ આપણો એબ્સોલ્યુટ નથી. ઘણા બધા રાઇટ છે, ટોટલ 6 or 7 ટાઈપ ઓફ રાઇટ, બટ ઇવન ધો એની રાઇટ ઇઝ નોટ એબ્સોલ્યુટ, કોઈ પણ રાઇટ એબ્સોલ્યુટ નથી. સ્ટેટ કેન ઇમ્પોઝ રિઝનેબલ રિસ્ટ્રિક્શન, તો ઘણા બધા રિસ્ટ્રિક્શન છે એ ઇમ્પોઝ ગવર્મેન્ટ કરી શકે. અપોન ધીસ રાઇટ ઇન્કોર્પોરેટેડ ઇન આર્ટિકલ 19 મેન્ટેન એ બેલેન્સ બિટવીન ઇન્ડિવિજ્યુઅલ લિબર્ટી એન્ડ સોશિયલ કંટ્રોલ, જેથી કરીને સોશિયલ કંટ્રોલ કે સોશિયલ જે સામાજિક જે છે એટમોસ્ફિયર સારું મેન્ટેન થાય, ઇન્ડિવિજ્યુઅલ લિબર્ટી પણ મેન્ટેન થાય. ઇન કેસ ઓફ ઇમરજન્સી, વેન એ પ્રોક્યુમેશન ઓફ ઇમરજન્સી ઇઝ મેડ, આર્ટિકલ 19 itself remains suspend. મતલબ કે આર્ટિકલ 19 માં ઈચ એન્ડ એવરી પર્સન ઇન ઇન્ડિયા એઝ એ રાઇટ, કે એની પાસે ઘણા બધા રાઇટ છે, ઘણી બધી વસ્તુ કરી શકે, બટ ઇવન તો સ્ટેટ ગવર્મેન્ટ એઝ એ પાવર ટુ સસ્પેન્ડ એની રાઇટ ઇન કેસ ઓફ ઇમરજન્સી, કે ઇમરજન્સી ક્રિએટ થાય તો તમારા જે પણ રાઇટ છે એ લોકો એને સસ્પેન્ડ કરી નાખશે. જેમ કે ટુ મૂવ ફ્રીલી થ્રુ આઉટ ધી ટેરિટરી ઓફ ઇન્ડિયા, કે આપણે ઇન્ડિયાના કોઈ પણ જગ્યા ઉપર આપણે ફ્રીલી થ્રુ આઉટ કોઈ પણ જાતની પરમિશન વગર આપણે હરીફરી શકીએ. બટ ઇન કેસ ઓફ કોવિડ-19 સિચ્યુએશન, કે એવી કોઈ પણ સિચ્યુએશન અરાઇઝ થઈ ગઈ હતી, એટ દેટ ટાઈમ ગવર્મેન્ટે એક સ્ટેટમાંથી બીજા સ્ટેટ માટે જવાની પરમિશન એક્સ્ટ્રા સ્પેશિયલ પરમિશન લેવી પડે. જો સ્પેશિયલ પરમિશન હોય તો જ આપણને ત્યાં જઈ શકીએ, અદરવાઇઝ નહીં જઈ શકીએ. તો રાઇટ જે છે એ એબ્સોલ્યુટ છે, એબ્સોલ્યુટ નથી, કેવો છે ક્વોલિફાઈડ છે. મતલબ કે ગવર્મેન્ટે કે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન તો રાઇટ આપેલો છે, બટ ઇવન ધો ગવર્મેન્ટ એના કરતાં પણ ઉપર છે, એન્ડ ધેટ ગવર્મેન્ટ ઇઝ ધ રાઇટ ટુ ઇમ્પોઝ સર્ટેન રિસ્ટ્રિક્શન ઓન યોર લિબર્ટી ઓર રાઇટ, કે એની ઉપર ઘણા બધા રિસ્ટ્રિક્શન ઇમ્પોઝ કરી શકે. દેન આફ્ટર અવર નેક્સ્ટ ટોપિક ઇઝ રાઇટ અગેન્સ્ટ એક્સપ્લોટેશન. કોઈ પણ વ્યક્તિનું એક્સપ્લોટેશન થાય, મતલબ શોષણ થાવ. This right help prevent the exploitation of the weakest section in the different sector by the state, organization and individual, forced labor work, work without payment or trafficking of person, child labor and other legal and unethical injustice are prohibited. એ શું કહે છે કે ભાઈ રાઇટ અગેન્સ્ટ ધી એક્સપ્લોટેશન, તમારું કોઈક શોષણ કરે, મતલબ કે ફોર એક્ઝામ્પલ કોઈ તમારી પાસેથી કોઈ પણ કામ કરાવી લે વિધાઉટ પેમેન્ટ, કોઈ એના માટે પેમેન્ટ નથી કરતું, મતલબ પૈસા નથી મળતા, સેલેરી બંધ છે બટ કામ ચાલુ છે,
વર્ક વિધાઉટ ફીસ મતલબ કોઈ પણ ફીસ વગર કોઈ કામ કરાવી લેવું, ટ્રાફિકિંગ ઓફ ધી પર્સન મતલબ કે કોઈ પણ જગ્યા ઉપર લાગવગ કરાવી લેવી, ચાઇલ્ડ લેબર ઓર અધર લીગલ ઓર અનએથિકલ પ્રેક્ટિસ કે કોઈ પણ જાતની અનએથિકલ એક્ટિવિટી કરો છો, બાળ મજૂરી કરાવો છો તો એને એક્સપ્લોટેશન કહેવાશે, મતલબ કે શોષણ કરેલું હોય કોઈ વ્યક્તિનું એવું કહેવાશે. તો એ એક્ટિવિટી આપણે નહીં કરી શકીએ. તો અગેન્સ્ટમાં એની અગેન્સ્ટમાં વી હેવ રાઇટ, તો આપણી પાસે રાઇટ છે. એઝ પર લેબર લો મોર દેન 8 hours ઓફ વર્ક ઇઝ ઇલીગલ. અહીંયા આપેલું છે એઝ પર લેબર લો કે ભાઈ લેબર લો મુજબ કોઈની વ્યક્તિ પાસે 8 કલાકથી વધારે કામ કરાવવું એ ગેરકાયદેસર છે, ઇટ્સ ઇલીગલ. ઇફ ધ એમ્પ્લોયર આસ્ક ટુ વર્ક ફોર મોર દેન 8 hours, એમ્પ્લોયી વોલ્યુન્ટરી વર્ક્સ, then later it's eligible for the overtime wages. પણ હા, સામેથી કોઈ વર્કર 8 કલાકથી વધારે કામ કરવા માંગે છે તો એ કરી શકે, એને ઓવરટાઈમ કન્સિડર કરવામાં આવશે. બટ મોર દેન 8 hours કમ્પલસરી કોઈની પાસેથી કામ કરી શકાતું નથી. અધરવાઇઝ ઇટ્સ વિલ બી ટ્રીટેડ એઝ એ એક્સપ્લોટેશન, અધરવાઇઝ એને એક્સપ્લોટેશન કન્સિડર કરવામાં આવશે. Then after, right to freedom of religion. Right to freedom of religion શું કે અહીંયા રીડ કરજો. ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન હેઝ adopted secular ideology and declare India as a secular state. ઇન્ડિયાએ સેક્યુલર આઈડિયોલોજીને અડોપ્ટ કરેલી છે અને ઇન્ડિયા એક સેક્યુલર સ્ટેટ છે, મતલબ કે બિન સાંપ્રદાયિકતા, કોઈ ધર્મ ઊંચો નથી, કોઈ ધર્મ નીચો નથી. which observe an attitude of neutrality. Each and every religious is equal for Indian government. ઇન્ડિયા માટે દરેક ધર્મ એક સમાન છે. ઇમ્પાર્શિયાલિટી ટુવર્ડ ઓલ રિલિજન્સ, મતલબ કે દરેક વ્યક્તિ ઓર દરેક ધર્મ સમાન છે, કોઈ પણ જાતની પાર્શિયાલિટી કે ભેદભાવ નહીં થાય. there is no state religions in India. ઇન્ડિયાનો કોઈ પણ એક જ ધર્મ નથી કે ભાઈ કોઈ પણ યુરોપિયન કન્ટ્રી હોય તો એક જ એનો ધર્મ હોય કે ભાઈ ખ્રિસ્તી, તો એનો એ મેઇન સ્ટેટ મતલબ કે રિલિજિયસ છે, ધર્મ છે. કોઈ પાકિસ્તાન છે તો એનો ભાઈ ઇસ્લામ એ એનો મેઇન ધર્મ છે. બટ ઇન્ડિયાની અંદર એવું નથી. ઇન્ડિયા ઇઝ અ સેક્યુલર કન્ટ્રી. ઇચ એન્ડ એવરી રિલિજિયસ ઇઝ અ ઇમ્પોર્ટન્ટ, મતલબ દરેક વ્યક્તિઓ દરેક ધર્મ જે છે એ ઇમ્પોર્ટન્ટ છે. Then after અહીંયા રીડ કરજો. right to freedom of religious for all its citizens guarantees that all the state treats all the religious in a neutral manner. right to freedom of religious, દરેક વ્યક્તિ પાસે એક સરખો હક છે કે કોઈ પણ ધર્મને અપનાવી શકે. all citizen guarantees that all state treat all the religious in a neutral manner. અને ગવર્મેન્ટે ગેરંટી આપેલી છે કે અહીંયા દરેક ધર્મને એક સરખો જ જે છે મહત્વ ઇમ્પોર્ટન્સ આપવામાં આવશે. એવરી ઇન્ડિયન સિટીઝન એઝ અ રિલિજિયસ ફ્રીડમ કેન ફોલો એની રિલિજિયસ ઓફ ધેર ચોઇસ, મતલબ કે પોતાની ચોઇસ પ્રમાણે કોઈ પણ ધર્મને અહીંયા તમે ફોલો કરી શકો. એવરી ઇન્ડિયન સિટીઝન then the right to freedom of religious also promote the right to preach, practice and propagate any religious of their choice and guarantee of freedom of conscience to all the Indian citizen. કે અહીંયા તમે કોઈ પણ ધર્મની પ્રેયર કરી શકો, પ્રાર્થના કરી શકો, કોઈ પણ ધર્મનું એને રિલેટેડ એક્ટિવિટી કરી શકો, ટ્રસ્ટ ચલાવી શકો, ચેરિટી કરી શકો, ધર્મને લગતા કોઈ પણ કાર્યક્રમ કરી શકો, કોઈ પણ જાતના પ્રોહિબિટેશન નથી. Then after, religious group has been given the freedom to manage religious affairs and own, acquire movable and immovable property. તમે કોઈ પણ અહીંયા મંદિર બાંધવા માટે કે મસ્જિદ બાંધવા માટે પ્રોપર્ટી અક્વાયર કરી શકો, ઇમૂવેબલ ઓર મૂવેબલ પ્રોપર્ટી ટ્રસ્ટના નામ ઉપર અક્વાયર કરી શકો, મંદિરના કે મસ્જિદના નામ ઉપર અક્વાયર કરી શકો, મતલબ કે લઈ શકો, તો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. બટ right to religious is also subject to certain limitation. ત્યાં પણ ઘણા બધા લિમિટેશન છે. The state has the right and duty to intervene if any religious activity create a public disorder, immorality and so on. પણ કોઈ પણ ધર્મના નામ ઉપર કોઈને પણ ઊંધારાવાળ ચડાવશો, મતલબ કે મિસગાઈડ કરશો, કે કોઈ પણ વ્યક્તિ સાથે છેતરપિંડી કરશો, કોશિશ કરશો, ડિસીવ કરશો, એટ ધેટ ટાઈમ એના ઉપર ગવર્મેન્ટ જે છે લીગલ એક્ટિવિટી ઓર લીગલ એક્શન લેશે. Then after, next topic is a cultural and educational right. Cultural right and education right means what? So the cultural and education right include the right to education and help preserve various minority assets and protect them from the discrimination. Right to education मतलब कि દરેક લોકો પાસે એક સમાન એજ્યુકેશન માટેનો હક છે. વેરિયસ માઇનોરિટી એસેટ કે જે પણ માઇનોરિટી કાસ્ટથી કોઈ પણ હોય તો એની એસેટને પ્રોટેક્ટ કરે છે ડિસ્ક્રિમિનેશનથી, કોઈ પણ જાતનો ભેદભાવ નહીં થાય કલ્ચરલ એક્ટિવિટી કરવા માટેનો. The fundamental rights safeguard the minority and prohibits discrimination against any citizen for the admission to the educational institution. તો સારી એવી જ્ઞાતિના છોકરા ખાલી ગવર્મેન્ટ કોઈ પણ સ્કૂલમાં સ્ટડી કરી શકે અને એના સિવાય કોઈ પણ નીચલી જ્ઞાતિનો વ્યક્તિ ત્યાં નહીં જઈ શકે એવું છે નહીં. એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ દરેક લોકો માટે સરખું છે, કોઈ પણ વ્યક્તિ ત્યાં જઈને સ્ટડી કરી શકે.
નોટ ઓન ધ બેઝિસ ઓફ કાસ્ટ લેંગ્વેજ સબ્જેક્ટ ટુ રિઝર્વેશન ઇન ધી સ્ટેટ. હા, રિઝર્વેશન એપ્લિકેબલ થશે કે ઘણા લોકોને સીટ જે છે વધારે હોય કે ભાઈ રિઝર્વ કાસ્ટથી હોય તો એસટી એસસી ઓબીસી જનરલ માટે ન હોય. બટ ઇવન ધો કાસ્ટ બેઝ ઉપર કોઈ પણ લેંગ્વેજના બેઝ ઉપર ડિસ્ક્રિમિનેશન નહીં થાય એવું કહે છે. Then after, no citizen may be denied admission to state or state-aided educational institute on a ground only of religious, race, caste or language. તમારી ભાષા અલગ છે, તમારી જ્ઞાતિ અલગ છે, તમારો રિલિજિયસ અલગ છે, એટલે તમે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન નહીં મળે એવું છે નહીં. કોઈ પણ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે એના માટે ધર્મ, એના માટે લેંગ્વેજ, એના માટે કાસ્ટનું કોઈ પણ જાતનું જોવામાં આવતું નથી. This right has also some limitation. આ રાઇટ પાસે પણ ઘણી બધી લિમિટેશન છે. The state can regulate its affair in the interest of efficiency of instruction, discipline, morality and public order. કે ભાઈ ગવર્મેન્ટ પાસે રાઇટ છે કે આ રાઇટ ઉપર પણ એ શું કરી શકે કે ઘણા બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ઇમ્પોઝ કરી શકે ઇન ફોર ધી પર્પઝ ઓફ ડિસિપ્લિન. કે જો ડિસઓર્ડર થઈ જાય, મતલબ કે સોસાયટીની અંદર કોઈ પણ ડિસઓર્ડર અરાઇઝ થાય, ડિસ્પ્યુટ અરાઇઝ થાય, એટ ધેટ ટાઈમ ગવર્મેન્ટ હેઝ અ રાઇટ ટુ ઇમ્પોઝ સર્ટેન રિસ્ટ્રિક્શન ઓન ધીસ લિબર્ટી ઓર રાઇટ. મતલબ કે એ આ રાઇટ ઉપર ઘણા બધા રિસ્ટ્રિક્શન ઇમ્પોઝ કરશે. Then after, નેક્સ્ટ રાઇટ ઓર લાસ્ટ રાઇટ ઇઝ ધ રાઇટ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ. કે તમારી સાથે કોઈ પણ વસ્તુ ખોટી થઈ તો તમને કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ મળશે, કોર્ટમાં જાઓ અને ત્યાં તમને ન્યાય મળશે. રાઇટ વિધાઉટ રેમેડી ઇઝ અ મિનિંગફુલ ફોર્માલિટી. કોઈ પણ તમને રાઇટ મળ્યા હોય પણ તમને એ રાઇટ કોઈ વાયોલેટ કરશે તો તમે કોઈ પણ જગ્યા ઉપર એની કમ્પ્લેન નહીં કરી શકો, તો એવા રાઇટનો કોઈ મિનિંગ છે નહીં. તો મારી પાસે ઘણા બધા રાઇટ છે અકોર્ડિંગ ટુ ધ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન. જો કોઈ એને વાયોલેટ કરશે, મતલબ કે કાયદાને તોડશે, કે રાઇટને મને અટકાવશે વસ્તુ કરવા માટે, તો એની અગેન્સ્ટમાં કેસ ફાઇલ કરી શકીશ અને કોર્ટમાં જઈ શકીશ. વિધાઉટ રેમેડી રાઇટ ઇઝ મિનિંગફુલ ફોર્માલિટી. કે કોઈ પણ રેમેડી અવેલેબલ ન હોય તો એ રાઇટનો કોઈ મતલબ નથી. સો ઇન કેસ ઓફ વાયોલેશન ઓફ યોર ફંડામેન્ટલ રાઇટ, કે ફંડામેન્ટલ રાઇટનું વાયોલેશન થાય તો તમે કોર્ટમાં જઈ શકો. Indian Constitution enumerates the various rights to its citizen and in order to make this right effective, मतलब કે રાઇટને ઇફેક્ટિવ બનાવવા માટે it includes some means or remedies in form of right to educate constitutional remedies under article 32. કે તમારા રાઇટને કોઈ અટકાવે છે, મતલબ કે હું કોઈ પણ બિઝનેસ કરું છું, કોઈ પણ આવીને મને ધમકી આપી છે કે આ બિઝનેસ નહીં કરવાનો, બીકોઝ આઈ હેવ ફ્રીડમ ટુ મેનેજ એની ટાઈપ ઓફ બિઝનેસ એક્ટિવિટી. તો હું કોઈ પણ એક્ટિવિટી કરી શકીશ, મારી પાસે રાઇટ છે. બટ ઇવન ધો દેટ પર્સન જે છે એ મને એવું કામ કરતાં અટકાવે છે તો એની અગેન્સ્ટમાં કેસ ફાઇલ કરીશ. The right to constitutional remedies allow Indian citizen to approach Supreme Court of India to protect their fundamental right. તો આપણે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં જઈ અને આપણે ફંડામેન્ટલ રાઇટ જે લોકો અટકાવતા હોય, વાયોલેટ કરતા હોય એની અગેન્સ્ટમાં કમ્પ્લેન કરી શકીએ. જેમ કે એક છે કે રાઇટ ઓફ ક્લીન એન્વાયરમેન્ટ, મતલબ કે એકદમ ફ્રી, ક્લીન, કોઈ પણ જાતનું પોલ્યુશન વગરનું, પોલ્યુશન ફ્રી એન્વાયરમેન્ટ આપણી પાસે રાઇટ છે કે આપણે સારી એવી શ્વાસ લેવા માટે હવા આપણને મળી રહે, કે તેના આપણે પાણી મળી રહે. બટ કોઈ પણ ફેક્ટરી જે છે પાણીને કે હવાને જો પોલ્યુટ કરતી હોય, મતલબ કે પ્રદૂષણ કરતી હોય, તો આપણે એની અગેન્સ્ટમાં સુપ્રીમ કોર્ટમાં કેસ કરી શકીએ. The Supreme Court is the right to protect the fundamental right of the Indian citizen even against private entities and can also grant compensation to the affected person. કે તમારી સાથે કોઈ પણ વસ્તુ ખોટું થાય તો તમને એની અગેન્સ્ટમાં કમ્પેન્સેશન મળશે, મતલબ કે વળતર આપશે. Supreme Court of India is seen as a designated protector of this right by the Constitution. કે ગવર્મેન્ટે કે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયાએ જે રાઇટ આપેલા છે એ રાઇટને પ્રોટેક્શન કરવા માટે ઓનલી એન્ડ ઓનલી ઇન્ડિયાની અંદર સુપ્રીમ કોર્ટ જે છે એને તમને પ્રોટેક્ટ એનાથી કરશે. Thus, the Constitution of India has made judiciary as the protector and guarantor of fundamental right. The Constitution of India ની અંદર protector and guarantor of fundamental right ની judiciary છે. On the other hand, this constitutional right is the heart and soul of the constitution. એનો હાર્ટ છે એન્ડ soul છે, મતલબ કે એનો આત્મા છે ભારતીય બંધારણનો, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનનો. એઝ ઇટ કેન ઓનલી મેક ફંડામેન્ટલ રાઇટ ઇફેક્ટિવ. એનાથી જ ફંડામેન્ટલ રાઇટ જે છે એ ઇફેક્ટિવ છે. વિધાઉટ ધી રેમેડીઝ ફંડામેન્ટલ રાઇટ ઇઝ નથિંગ. તો રેમેડીઝ વગર ફંડામેન્ટલ રાઇટ તો કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. However, the right to move the court for protection of fundamental right may be suspended during emergency except those rights provided Article 20 and 21. કે ઘણા બધા રાઇટ જે છે તમારી પાસે છે, કોઈને વાયોલેટ કરશે તમે સુપ્રીમ કોર્ટમાં જઈ શકશો. બટ ઇન કેસ ઓફ ઇમરજન્સી, જો ઇમરજન્સી ડિક્લેર કરે એટલે ગવર્મેન્ટ એના ઉપર કોઈ જાતનું કોઈ પણ જાતની પ્રોહિબિટેશન ઇમ્પોઝ કરશે, એટ ધેટ ટાઈમ તમે એની અગેન્સ્ટમાં કોર્ટમાં જઈ શકતા નથી. Then after,
ઇન ધ સેમ ક્વેશ્ચન રિસ્ટ્રિક્શન ઓન ફંડામેન્ટલ રાઇટ, તો રાઇટની વાત તો થઈ ગઈ, ઘણા બધા રાઇટ તો અવેલેબલ છે, બટ એના ઉપર ઘણા બધા રિસ્ટ્રિક્શન છે. સેકન્ડ લાઇનમાં કહે છે there are some limitation, yet there are some limitation and exception of the right. મતલબ કે આ રાઇટમાં પણ ઘણા બધા એક્સેપ્શનલ કેસ છે, ઘણા બધા લિમિટેશન છે, ત્યાં તમારા રાઇટ જે છે વર્ક કરતા નથી. કયા કયા રિસ્ટ્રિક્શન છે? નેક્સ્ટમાં કહે છે within some constitutional limitation citizen can enjoy their right, કે દરેક ઇન્ડિયાનો પર્સન કે ઇન્ડિયાનો સિટીઝન ઘણા બધા લિમિટેશન છે એની અંદરમાં રહીને, એક લાઇનની અંદરમાં રહીને એ પોતાના રાઇટ જે છે એન્જોય કરશે. તો અહીંયા કહે છે સો દેટ પબ્લિક ઓર્ડર ઓર મોરાલિટી ઓર હેલ્થ રિમેન ઇન્ટેક્ટ. હું એમ કહું ફ્રી ટુ મૂવ ટેરિટરી ઓફ ઇન્ડિયા, હું કોઈ પણ જગ્યા ઉપર જઈ શકું, બટ ફોર એક્ઝામ્પલ એમ કે કોઈને કોરોના વાયરસ થઈ ગયો હોય એન્ડ ધેન આફ્ટર એમ કે ફ્રી ટુ મૂવ ટેરિટરી ઇન ઇન્ડિયા, કે કોઈ પણ જગ્યા ઉપર હું જઈ શકીશ, તો એ એનો રાઇટ નથી. કોઈ પણ પબ્લિક ડિસઓર્ડર થઈ જશે, ઇમોરાલિટી થઈ જશે, કોઈની હેલ્થ ઇન્જુરિયસ થઈ જશે, મતલબ કોઈની હેલ્થને નુકસાન થાય એને લીધે, તો એવું કોઈ કામ કરવાનું નથી. This constitution or the constitution always aim at restoration of the collective interest along with the individual interest. મતલબ કે ઇન્ડિયાનું કોન્સ્ટિટ્યુશન કોઈ ઇન્ડિવિજ્યુઅલ ઇન્ટરેસ્ટનું ખાલી નથી જોતું કે ભાઈ કોઈ એક વ્યક્તિને બધા રાઇટ મળવા જોઈએ કે એ પોતાની રીતે કોઈ પણ વસ્તુ કરી શકે, બટ કલેક્ટિવ રાઇટ મતલબ કે દરેક લોકોને એ રાઇટથી કોઈ પ્રોબ્લેમ ન થવો જોઈએ. એ કલેક્ટિવ ઇન્ટરેસ્ટ છે, મતલબ કે દરેક લોકોનું કોઈ પ્રોબ્લેમ ન થાય, દરેક લોકોનું એક સરખું એક સમાન એ લોકો રાખે છે. તો એનું મેઇન એમ, the Constitution of India, the main aim is a collective right rather than an individual right. કે individual right only follow નથી કરવાનો, collective right છે, મતલબ કે દરેક લોકોને એક સમાન હક છે. For example, right to religious is a subject to certain restriction imposed by the state in the interest of public order. કે ભાઈ રાઇટ ટુ રિલિજિયસ છે, તમે કોઈ પણ ધર્મને ફોલો કરી શકો, બટ બળજબરી કરીને કોઈના ઉપર તમે એ ધર્મ ફોલો કરવાનું કહી શકતા નથી, અધરવાઇઝ પબ્લિક ડિસઓર્ડર થઈ જશે. Morality in health, so that the freedom of religious may not be abused to commit crime and anti-social activity. Otherwise crime થશે, anti-social activity થશે, મતલબ કે જે સમાજને નુકસાન કરતું એવી કોઈ પણ એક્ટિવિટી કરશે તો નહીં ચાલે. Similarly, right guaranteed by the Article 9 does not mean absolutely liberty. કે આર્ટિકલ 9 એવું કહે છે કે જે પણ તમને રાઇટ મળેલા છે એ એબ્સોલ્યુટ લિબર્ટી નથી. તમારા કોઈ પણ એક્ટિવિટીથી કોઈ પણ પબ્લિકને નુકસાન થાય તો એવો રાઇટ તમારી પાસે નથી, તમે એવું કામ નહીં કરી શકો. તને અહીંયા કહે છે રિઝનેબલ રિસ્ટ્રિક્શન એઝ મે બી નેસેસરી ઇન ધ લાર્જ ઇન્ટરેસ્ટ ઓફ ધ કોમ્યુનિટી, કે સોસાયટીનું કે કમ્યુનિટીનું કોઈ દરેક લોકોને કોઈ પણ પ્રોબ્લેમ ન થાય એના માટે ઘણા બધા રિસ્ટ્રિક્શન જરૂરી છે. જેમ કે સોંગ સાંભળવાની ઈચ્છા થઈ છે આપણને કે સોંગ સાંભળવા છે ડીજે ઉપર, તો કોઈ પ્રોબ્લેમ નથી, સાંભળો, મેરેજ છે તો સાંભળી લેવાના. બટ એમ કહું કે ડીજે રાતે 3 વાગે રોડ ઉપર જઈને વગાડવું છે, ડિસ્કો કરવો છે, તો મતલબ કે એ વસ્તુ પોસિબલ નથી, એનાથી પબ્લિક ડિસઓર્ડર થશે, કમ્યુનિટીને પ્રોબ્લેમ થાય. સો દેર ઇઝ સર્ટન રિસ્ટ્રિક્શન, ઘણા બધા રિસ્ટ્રિક્શન છે, આપણે આવું કામ નહીં કરી શકીએ. Our constitution always attempt to strike a balance between individual liberty and social control. Individual liberty પણ છે, તમે તમારા ઘરની અંદર સોંગ સાંભળી શકો, કોઈ પ્રોબ્લેમ છે નહીં, બટ સોશિયલ કંટ્રોલ મેન્ટેન થવો જોઈએ, મતલબ કે સમાજને કોઈ નુકસાન થાય કે આજુબાજુવાળાને પ્રોબ્લેમ થાય એવું કામ કરવાનું નથી. And to establish a welfare state where collective interest gets prominence over individual interest. મતલબ કે આપણે એવું સ્ટેટ છે, એવું કન્ટ્રી છે where collective interest મતલબ કે બધાય લોકોનું એક સાથે જોવાનું કે દરેકને કોઈ પ્રોબ્લેમ થવો જોઈએ નહીં. Gets prominence મતલબ કે એને મહત્વ મળે છે over individual interest કરતા. કોઈ એકને પ્રોબ્લેમ થાય તો ચાલશે, બટ દરેક લોકોને પ્રોબ્લેમ ન થવો જોઈએ. ત્યારબાદ કહે છે freedom of speech and expression is also subject to certain reasonable restriction imposed by the state relating to the defamation, contempt of the court, dishonesty, morality or security of the state, friendly relations with the foreign state. એ પણ શું કહે છે કે ફ્રીડમ ઓફ સ્પીચ છે, કોઈ પણ વસ્તુ બોલો, કોઈ પ્રોબ્લેમ નથી, બટ ડિફ્રેમેશન કરશો, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરશો, ડિસેન્સી કરશો, એનો મિનિંગ એવો થાય કોઈને નુકસાન થાય, કોઈનું અપમાન થાય, એવી વાતો કેવી, કોઈને ગાળો નથી દઈ શકાતી. બીકોઝ ફ્રીડમ ઓફ સ્પીચ તો છે તો આપણે બોલી શકીએ, બટ આપણે એવું કામ નહીં કરી શકીએ કે સામેવાળા વ્યક્તિને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થાય. તેના પર એમ કહે છે ફ્રીડમ ઓફ એસેમ્બલી, તો ફ્રીડમ ઓફ એસેમ્બલી ઇઝ ઓલ્સો સબ્જેક્ટ ટુ સર્ટેન રિસ્ટ્રિક્શન, કે ત્યાં પણ ઘણા બધા રિસ્ટ્રિક્શન છે. એસેમ્બલી મસ્ટ બી પીસફુલ વિધાઉટ આર્મ્સ ઇન ધ ઇન્ટરેસ્ટ ઓફ પબ્લિક ઓર્ડર, કે તમે શાંતિથી ભેગા થઈ શકો, પોતાની વાત રાખી શકો, આંદોલન કરી શકો, બટ શાંતિથી. પબ્લિક ડિસઓર્ડરમેન્ટ થઈ જાય અથવા તો કોઈ પણ જાતના આર્મ્સનો યુઝ કરીને, મતલબ કે હથિયારનો ઉપયોગ કરીને કોઈ પણ એસેમ્બલી મતલબ કે એક જગ્યાએ ભેગું થવાનું નથી.
freedom of press, which is included in the wider freedom of expression, is also subject to reasonable limitation. કે આપણા દેશની અંદર ફ્રીડમ ઓફ પ્રેસ કે જે પ્રેસવાળા હોય ત્યાં પણ એને લોકોને વાઇડર ફ્રીડમ મતલબ કે ઘણા બધા એની પાસે ઘણી બધી સ્વતંત્રતા છે કે એ લોકો ઘણી બધી જગ્યા ઉપર જે રિસ્ટ્રિક્શન હોય ત્યાં પણ એ લોકો જઈ શકે. બટ ઇટ્સ ઓલ્સો સબ્જેક્ટ ટુ સર્ટન લિમિટેશન, ત્યાં પણ ઘણી બધી લિમિટેશન છે. સ્ટેટ કેન ઇમ્પોઝ રિસ્ટ્રિક્શન અપોન ધ ફ્રીડમ ઓફ પ્રેસ ઇન ધ લાર્જર ઇન્ટરેસ્ટ ઓફ ધ સ્ટેટ. ગવર્મેન્ટને એવું લાગે કે પ્રેસવાળાને જે પણ ફ્રીડમ મળેલો છે એનાથી કોઈ પણ પબ્લિકને નુકસાન થાય તો એ લોકો મતલબ કે પ્રેસવાળા ઉપર પણ એ લોકો રિસ્ટ્રિક્શન ઇમ્પોઝ કરી શકે. તેના પર કહે છે ડિફેમેશન ઓર ઇન્સિટિમેટ ટુ એન ઓફેન્સ, કે કોઈ પણની બદનામી કરે અથવા તો કોઈ પણને કંઈક કામ કરતાં ઉશ્કેરવું, એવા કોઈ પણ વસ્તુ બોલવી, ટિપ્પણી કરવી, આડી અવડી વાતો કરવી જેનાથી સામેવાળા વ્યક્તિને નુકસાન થાય કે એનું અપમાન થાય એવું વાત કરવાની છે નહીં. એવી વસ્તુ કરશો તો ગવર્મેન્ટ એના ઉપર સ્ટ્રિક્ટલી એક્શન લેશે. So it was the fundamental right of the Indian citizen. Then after in the next lecture we will discuss about the fundamental duty of the Indian citizen.